हेलो फ्रेंड्स, आज हूँ तमारी साथे शेयर करी साबुदाणाना वड़ानी रेसिपी। आज आपणे उपवास में खाई शकाय तेवा साबुदाणाना वड़ा बनावीशुं, ते पण तळ्या वगर। आपणे फक्त 2 चमची तेल में एकदम क्रिस्पी अने टेस्टी वड़ा बनावीने तैयार करी शकीए छीए। तो वीडियो ने एंड सुधी जरूर थी जोजो। फराळी साबुदाणाना वड़ा बनावा माटे मैं 1 कप साबुदाणा ने 4 कलाक पलाड़ी ने लई लीधा छे। तमे जोई शको छो साबुदाणा सरस सॉफ्ट थई गया छे। तो साबुदाणा ने पलाड़ती वखते मैं तेने 2 वार पानी थी धोई लीधा हता। तो हवे आपणे तेने एक मिक्सिंग बाउल नी अंदर लई लईए। तो हवे आपणे तेनी अंदर बाफेला बटाटा एड करीशुं। तो मैं अहीं 2 नंग मीडियम साइजना बाफेला बटाटा लई लीधा छे। तो हवे आपणे तेने खमणी वडे खमणी ने લઈ લઈએ। બટાટાને મેશ કરીને લઈએ તો તેની અંદર ગાંઠો રહેતી હોય છે, પણ આ રીતે ખમણીને લઈએ તો એકદમ સરસ રીતે મેશ થઈ જતા હોય છે। બટાટાની અંદર પણ પાણી ના હોય તે વાતનું આપણે ધ્યાન રાખવાનું છે, નહીં તો આપણે વડા બનાવીશું તે એકદમ સોફ્ટ બનશે। હવે આપણે તેની અંદર 2 નંગ ઝીણા સમારેલા લીલા મરચાં, થોડી ઝીણી સમારેલી કોથમીર અને 1/2 ચમચી કાળા મરીનો પાવડર એડ કરી લઈએ। હવે આપણે તેની અંદર સ્વાદ પ્રમાણે સિંધો મીઠું એડ કરી લઈએ। સાબુદાણાના વડાને બાઇન્ડિંગ આપવા માટે 2 મોટી ચમચી જેટલો સિંગદાણાનો ભૂકો એડ કરીશું। તો મેં સિંગદાણાને શેકી અને તેને મિક્સર જારની અંદર ક્રશ કરી લીધા છે। સિંગદાણાનો પાવડર એડ કરવાથી બટાટા અને સાબુદાણાની અંદર જે મોઇશ્ચર હોય છે તે એબ્ઝોર્વ કરી લે છે અને વડા એકદમ ક્રિસ્પી બને છે। તો હવે આપણે બધી જ સામગ્રીને હાથ વડે મિક્સ કરી લઈએ। સાબુદાણાને મેશ કરતા જઈ અને સરસ રીતે મિક્સ કરીશું। આ રીતે વડા માટેનું મિશ્રણ બનાવીને તૈયાર કરી લીધું છે। તો હવે આપણે વડાનો શેપ આપી અને તૈયાર કરી લઈએ। તો તેના માટે હાથ પર તેલ લગાવી લેવાનું છે। આ રીતે આપણે હાથ વડે વડા બનાવીને તૈયાર કરીશું। આજે આપણે તળ્યા વગર એકદમ બેનવી રીતે સાબુદાણાના વડા બનાવીશું। તળ્યા વગર ફક્ત 2 ચમચી તેલમાં ક્રિસ્પી અને ટેસ્ટી વડા બનીને તૈયાર થતા હોય છે। તો હું તમને આજે 2 રીત બતાવીશ। આ રીતે આપણે 1/2 મિશ્રણમાંથી વડા બનાવીને તૈયાર કરી લેવાના છે। આ રીતે મેં વડા બનાવીને તૈયાર કરી લીધા છે। તો હવે આપણે 1/2 મિશ્રણના બીજી રીતે બનાવવા માટે તેના બોલ્સ બનાવી લેવાના છે। આપણે તેને અપમ પેનની અંદર શેકવાના છે। તો લીંબુના આકારના બોલ્સ બનાવીને આપણે તૈયાર કરીશું। બાકીના વડા આપણે આ રીતે બનાવી લેવાના છે। તો હવે આપણે વડાને શેકી લઈએ। હવે આપણે વડાને શેકવા માટે એક પેનની અંદર 2 ચમચી જેટલું તેલ લઈ લઈએ। આ વડાને તમે તળીને પણ બનાવી શકો છો, પણ જેમને તળેલું ખાવું ના ગમતું હોય તે આ રીતે પણ ટ્રાય કરી શકે છે। થોડું ગરમ થાય એટલે હવે આપણે તેની અંદર વડાને રાખી લેવાના છે। આ વડાને આપણે 2 મિનિટ સુધી મીડિયમ ટુ સ્લો ફ્લેમ પર થવા દઈએ। તો હવે આપણે બીજી રીતે બનાવીશું। બીજી રીતે બનાવવા માટે આપણે એક અપમ પેનની અંદર 1 ચમચી જેટલું તેલ લઈ લેવાનું છે। તમારે ઘીનો ઉપયોગ કરવો હોય તો ઘી પણ વાપરી શકો છો। તો વડાને રાખી લીધા પછી હવે આપણે અપમ પેનને કવર કરીને 2 મિનિટ સુધી થવા દઈએ। 2 મિનિટ જેવું થવા દીધા પછી હવે આપણે વડાને ચેક કરી પલટાવીને ચેક કરી લઈએ। તો તમે જોઈ શકો છો સરસ ગોલ્ડન બ્રાઉન કલર આવવા લાગ્યો છે। અપમ પેનની અંદર પણ વડાને પલટાવી લઈએ તો તમે જોઈ શકો છો તેમાં પણ ખૂબ જ સરસ કલર આવી ગયો છે। તો બંનેમાં હવે આપણે વડા સરસ ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી થવા દઈએ। તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો આ વડા ઉપરથી એકદમ ક્રિસ્પી બન્યા છે અને અંદરથી સોફ્ટ છે, તો તેલ પણ બિલકુલ નથી રહ્યું। તો ફ્રેન્ડ્સ, તમે આ રીતે તળ્યા વગર ઉપવાસમાં સાબુદાણાના વડા બનાવીને એન્જોય કરી શકો છો। આ વડા ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે, ફક્ત 2 ચમચી તેલમાં બનીને તૈયાર થઈ જતા હોય છે। તો તમને જે રીત પસંદ આવે તે રીતે તમે બનાવીને તૈયાર કરી શકો છો। આઈ હોપ તમને મારી આ રેસીપી પસંદ આવી હશે। રેસીપી પસંદ આવી હોય તો વિડીયોને લાઈક શેર કરવાનું ભૂલતા નહીં અને એકવાર જરૂર ટ્રાય કરો।